જપી ન કરતા હો, મોઢા મોઢા અને હોઠમાં હોઠ ન આપતા. એક તો 24 કલાક ફાકી ખાતા હોય, છોકરીઓને ચેપ લાગશે, છોકરીઓને ઘરે રસોઈ કરવાની હોય, હું જવાબ દેશે ક્યાં કિસ કરી, ડેટોલ આવડું ભેગું રાખજો, બહુ ન રહેવાતું હોય કિસ કર્યા વગર તો આમ કોગળા કરી લેજો તમે. બાકી આ પપ્યું જપ્યું રેવા દ્યો મારા બાપા. મને બહુ બીક લાગે, કોરોના થઈ ગયો છે, હમણાં ખમી જાવ, બ્રેકઅપ કરવું પડે તો કરી નાખો, પણ આ પપ્યું જપ્યું રેવા દ્યો મારા બાપા. કોરોના કિસમાંથી થાય છે, એકાબીજાનું થૂપ મોઢામાં નાખવાથી ફાક્યું ખાનારાવ મોઢામાં મોઢું નાખીને ફાક્યું અડધી મોઢામાં આવી જાય છે. પપ્પી નહીં મળે, એટલે એ છોકરીઓ સુધરી જાવ.